खेरालू खाते हाईवे पर पदयात्रा, एकता ठाकुर सेनाना अध्यक्ष अभिजीत सिंह बाडल बापू साथेनी वातचीत। અંબાજીમાં દર વર્ષે જતા પદયાત્રીઓ માટે રફોડા ચોકડી પર ખૂબ જ સરસ વ્યવસ્થા ગોઠવાતા એક મંડળની પૂરી ટીમના લીડર એવા શ્રી અભિજીત બારડ ઉર્ફે બાપુના હુલામણા નામથી સમગ્ર ગુજરાતમાં અધિકારીઓથી લઈ આખી સરકારને પણ જરૂર પડે સમાજહિતમાં ઘેરવવામાં માહિર ઠાકોર સમાજના હિત માટે પોતાની તમામ તન મન અને ધનથી આગળ રહેનાર યુવકોના દિલના રાજા, હાલ તો સરકારને મહેસાણા દૂધસાગર ડેરીમાં નકલી ઘી સહિતનો ખોટો મુદ્દો ઉઠાવી સરકાર ચેરમેન આશાબેન ઠાકોર, વાઇસ ચેરમેન મેઘજીભાઈ પટેલ સહિતના અધિકારીઓની અટકાયત કરી રાજકારણ રમી હોવાને મુદ્દે આકરા પાણીએ છે અને જો ઠાકોર સમાજની મહિલા આશાબેન ઠાકોરની ધરપકડ થશે તો તે પોતે અને સમગ્ર ઠાકોર સમાજની ટીમ સરકાર સામે જલ્લત કાર્યક્રમ આપશે તેમ કહ્યું। આજે માં અંબાના દર્શન દર વર્ષની જેમ પોતે પણ થોડાક મિત્રો સાથે ખેરાલુ હાઈવેથી નીકળતા અમારા રિપોર્ટર ફારૂક મેવણ પણ રોડ પર મુલાકાત કરી હતી। કોરોના મહામારીના આ દાનવ રોગને માં અંબાના આશીર્વાદથી પૂર્ણ થાય અને લોકો સુખમય રહે તેવી આજીજી કરશે તેમ કહેતા ઉમેર્યું કે સરકારના નિયમોનું પાલન કરીને સોશિયલ ડિસ્ટન્સ રાખી માસ્ક પહેરવા કહ્યું, તેમજ આ વખતે પદયાત્રીઓને અપાતી રહેવા જમવાની ગરમ પાણીની સેવાઓ ન આપી શકવાનો ખેદ વ્યક્ત કર્યો। અભિજીત બારડ સાથે પદયાત્રા જતા ગાયક કલાકાર મુકેશ ઠાકોર પણ છેલ્લા 22 વર્ષથી પદયાત્રાએ જાય છે। છેલ્લા 10 વર્ષથી પદયાત્રીઓને ગીતાર અબારીની મોજ કરાવી ગાયક કલાકાર તરીકે સેવા કરતા પણ કોરોના મહામારીમાં આ નહીં કરી શકવાનો રૂપ વ્યક્ત કર્યું હતું। ફારૂક મેમન, ZSTV, ખેરાલુ।